નમસ્કાર. આરોગ્ય ગંગા યુટ્યુબ ચેનલમાં મિત્રો તમારું સ્વાગત છે. મિત્રો, આપણે હંમેશા સ્વસ્થ રહેવા માંગીએ છીએ, પરંતુ ઋતુ બદલાતા આપણે બીમાર ના પડવું હોય તો પણ આપણે બીમાર પડીએ છીએ. વાતાવરણમાં ફેરફાર થવાના કારણે સામાન્ય રીતે આપણે શરદી, ખાંસી, તાવ, વાયરલ ઇન્ફેક્શન જેવી બીમારીના ભોગ બનીએ છીએ. મિત્રો, જ્યારે આપણને શરદી થાય છે ત્યારે સામાન્ય રીતે આપણું નાક બંધ થવાના કારણે માથામાં દુખાવો શરૂ થાય છે, અને જ્યારે ગળામાં ખાંસી થાય છે ત્યારે ગળામાં ઇન્ફેક્શન પણ થાય છે અને ગળામાં બળતરા પણ શરૂ થવા લાગે છે. જ્યારે શરદી ઉધરસ થાય છે ત્યારે શરીર પણ ગરમ થાય છે અને તેની સાથે સાથે તાવ પણ આવી શકે છે. મિત્રો, આવી પરિસ્થિતિમાં શરદી ઉધરસ જેવી સમસ્યાની યોગ્ય સારવાર કરવી જોઈએ. શરદી ખાંસીને મટાડવા માટે આયુર્વેદમાં કેટલાક ઘરેલું ઉપાય જણાવ્યા છે, જેનો ઉપયોગ કરીને તમે આસાનીથી શરદી, તાવ, ઉધરસ વગેરેને મટાડી શકશો. તો ચાલો મિત્રો, આપણે જાણીએ કેટલાક ઘરેલું ઉપાય. મિત્રો, તેમાં પહેલો ઉપાય છે તુલસીના પાન. આયુર્વેદમાં તુલસીને અમૃત સમાન ગણવામાં આવેલું છે. તુલસીનું સેવન કરવાથી અનેક નાની મોટી બીમારીમાં આપણને લાભ મળે છે. આમ તો સામાન્ય રીતે તુલસી દરેકના ઘરે આસાનીથી મળી રહે છે. તો સૌથી પહેલાં તુલસીના થોડા પાનને એક ગ્લાસ પાણીમાં નાખી દો. તેમાં 2-3 લવિંગ નાખીને તે પાણીને ઉકાળો. ત્યારબાદ ઉકાળેલું પાણી થોડું ઠંડુ થાય ત્યારે તેનું સેવન કરો. મિત્રો, દિવસમાં 2 વાર તુલસીના ઉકાળેલા પાણીનું સેવન કરવાથી જ શરદી, ખાંસી વગેરેમાં જલ્દી રાહત મળે છે. મિત્રો, બીજો ઉપાય છે તજનો પાવડર. વાયરલ ઇન્ફેક્શનને દૂર કરવામાં તજનો પાવડર ખૂબ જ ઉપયોગી છે. સૌથી પહેલાં એક તપેલીમાં 1 ગ્લાસ પાણી લો. તેમાં 1 ચમચી તજ પાવડર ઉમેરો. ત્યારબાદ તેમાં 1 ઇલાયચી મિક્સ કરીને પાણીને ઉકાળો. મિત્રો, ત્યારબાદ ઉકાળેલા પાણીને ગાળીને થોડું ઠંડુ થવા દો અને ત્યારબાદ તે પાણીનું સેવન કરો. મિત્રો, તજ નાખેલા પાણીનું સેવન કરવાથી ગળામાં થયેલા ઇન્ફેક્શનને દૂર કરીને શરદી, ખાંસી વગેરેમાં તમને તરત જ રાહત મળશે. ત્યારબાદ ત્રીજો ઉપાય છે મેથીના દાણા. આયુર્વેદ અનુસાર મેથીના દાણા શરદી ઉધરસમાં ફાયદાકારક છે. રાત્રે સૂતા પહેલાં મેથીના દાણાને પાણીમાં પલાળીને આખી રાત રહેવા દો. ત્યારબાદ તે પાણીને ગાળી લો અને સવારે ભૂખ્યા પેટે આ પાણીનું સેવન કરવાથી શરદી, ઉધરસ, તાવ વગેરેમાં ખૂબ જ ફાયદો થશે. મિત્રો, ચોથો ઉપાય છે લસણ. લસણના સેવન કરવાથી શરદીમાં ખૂબ જ રાહત થાય છે. સવારે અને સાંજે લસણની 2 કળીને શેકીને ખાવાથી શરદી મટે છે. આ ઉપરાંત લસણનું સેવન કરવાથી ગળામાં જામેલા કફ દૂર થાય છે અને ખાંસીમાં પણ રાહત મળે છે. મિત્રો, ત્યારબાદ 5મો ઉપાય છે લીંબુ. સૌથી પહેલાં એક તપેલીમાં 1 ગ્લાસ પાણી લો. તેમાં લીંબુના રસને મિક્સ કરીને પાણીને ગરમ કરો. આ પાણીને દિવસમાં 4 થી 5 વાર પીવાથી શરદીમાં ઘણી રાહત થાય છે. આ ઉપરાંત પાણીને ગરમ કરીને તેનો નાશ લેવાથી પણ ગળામાં જામેલા કફ દૂર થાય છે અને શરદી, ખાંસીમાં ખૂબ જ રાહત મળે છે. મિત્રો, ત્યારબાદ 6થો ઉપાય છે મધ અને આદુ. મિત્રો, સૌથી પહેલાં આદુનો રસ કાઢી લેવો. ત્યારબાદ આદુના રસમાં 1 ચમચી મધ મિક્સ કરીને પીવાથી ખાંસીમાં ખૂબ જ રાહત મળશે. રાત્રે સૂતા પહેલાં અને સવારે નરણા કોઠે 1 ગ્લાસ ગરમ પાણીમાં મધ અને આદુ નાખીને તેને પીવાથી શરદી, ખાંસીમાં રાહત મળશે. ગળામાં જામેલા કફ દૂર કરીને ગળામાં પણ રાહત મળશે.
મિત્રો ત્યારબાદ 7મો ઉપાય છે હળદર. હળદર વાયરલ ઇન્ફેક્શનને દૂર કરે છે. હળદરમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ જૂનામાં જૂની ઉધરસને દૂર કરવામાં મહત્વપૂર્ણ ભાગ ભજવે છે. તેના માટે તમારે 1 ગ્લાસ દૂધને ગરમ કરીને 1 ચમચી હળદર અને તેમાં થોડું મીઠું મિક્સ કરીને પીવાથી ગળામાં જામેલ કફ દૂર થઈ ઉધરસમાં પણ રાહત મળે છે. મિત્રો આમ શરદી ઉધરસ જેવી બીમારીને દૂર કરવા માટે આ ઘરેલું ઉપાય કદાચ તમારા માટે ઉપયોગી સાબિત થશે. અને હા મિત્રો, તમે અમારી યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો મિત્રો તમને આ વિડીયો ગમે તો તેને લાઈક કરજો, કમેન્ટ કરજો અને આ વિડીયો તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો. તો મિત્રો ચાલો ફરીથી મળીશું. આવજો.